વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે કૂકીઝ બિસ્કિટ બનાવીશું, તે પણ વિધાઉટ ઓવન, વિધાઉટ માઇક્રોવેવ. આજે આપણે તેને કુકરની અંદર ઇડલી સ્ટેન્ડ મૂકીને બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે 40 ગ્રામ બેસન, 40 ગ્રામ ખાંડ, 30 ગ્રામ મેંદો, 40 ગ્રામ ઘી, એક નાની ચમચી ઇલાયચી પાવડર, એક ચમચી સૂજી અને બિસ્કિટ ઉપર લગાવવા માટે દૂધ, એક ચમચી પિસ્તા અને બદામની કતરણ. દૂધનો આપણે લોટ બાંધવામાં બિલકુલ ઉપયોગ નથી કરવાનો, ફક્ત તેને આપણે કૂકીઝ બનાવીએ તેના ઉપર લગાવવા માટે દૂધ લીધેલું છે. હવે એક બાઉલ લઈશું, તેમાં આપણે પહેલા ઘી એડ કરીએ. હવે તેમાં ખાંડ પણ એડ કરી દઈએ. હવે આપણે ઘી અને ખાંડને બરાબર મિક્સ કરવાનું છે. આપણે ઘી લીધેલું છે, તો આપણે બટર લેવું હોય તો બટર પણ લઈ શકાય. તેને આપણે હાથથી લગભગ 5 મિનિટ સુધી આ રીતે ફેટી લેવાનું છે. એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે, અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. 5 મિનિટ થઈ ગઈ છે. આપણે આ રીતે તેને ફેટીએ છીએ. તેની હવે તે ક્રીમી હોય તેવું લાગે છે, પણ તેને 1 મિનિટ વધારે આપણે ફેટી લઈએ. જેટલું આપણે ખાંડ અને ઘીને સારી રીતે ફેટીશું તેનાથી તે ક્રીમી જેવું થઈ જાય છે અને તે ફ્લફી થઈ જશે. તો તેમાંથી એકદમ ટેસ્ટી તમારી બિસ્કિટ બનશે. જુઓ, એકદમ સરસ રીતે તે ફેટાઈ ગયું છે અને તે એકદમ ફ્લફી બની તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે બેસન નાખીશું, મેંદો, સૂજી મિક્સ કરી લઈએ, ઇલાયચી પાવડર, બધું જ મિક્સ કરી તેનો આપણે લોટ બાંધીશું. લોટ બાંધતી વખતે આપણે દૂધનો યુઝ બિલકુલ નથી કરવાનો. તમે માપ પરફેક્ટ લીધું હશે તો દૂધ નાખવાની જરૂર નહીં પડે, અને માપમાં થોડું ઉપર નીચે થઈ જાય તો તમે 1 થી 1.5 ચમચી જેટલું દૂધ નાખી શકો છો. આપણે કૂકીઝમાં બેકિંગ પાવડરનો બિલકુલ યુઝ નથી કર્યો. આની અંદર આપણે થોડું દૂધ નાખીએ તો કૂકીઝ થોડી કડક થઈ જાય છે. લોટને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તે જલ્દીથી મિક્સ નથી થતું કારણ કે આની અંદર આપણે ઘીનો જ યુઝ કર્યો છે. આપણે આ રીતે પોચા હાથથી તેને સ્મૂથ કરીશું 2 થી 3 મિનિટ માટે, જેથી લોટ આપણો સરસ સ્મૂથ થઈને તૈયાર થઈ જશે. તો હવે આપણો કૂકીઝ માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. લોટને આપણે 5 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈએ. હવે આપણે ગેસ પર કુકર મૂક્યું છે અને ગેસની ફ્લેમ લો રાખીશું. તેમાં આપણે નમક નાખીશું. જે પણ ઘરમાં આપણે યુઝ કરતા હોય એ નમક આપણે નાખી શકાય છે, અને નમક આપણે કુકરનું તળિયું ઢકાય એટલું જ નાખવાનું છે. હવે આપણે કુકરના ઢક્કનની રિંગ અને સીટી કાઢીને તેને ઢાંકીને મૂકી દઈએ. હવે તેને ઢાંકીને પ્રીહીટ કરવા માટે રાખીશું. હવે લોટમાંથી આપણે કૂકીઝ બનાવી લઈએ. વધારે કૂકીઝ મોટી નહીં બનાવીએ, કારણ કે જ્યારે તે બેક થશે ત્યારે થોડી મોટી થશે અને થોડી ફૂલશે, એટલે તેની ડબલ સાઈઝ થઈ જશે. એટલા માટે આપણે કૂકીઝની નાની બનાવીશું. આ રીતે જે રીતે બજારમાં પેંડા આવે એ જ રીતે બનાવીશું. વધારે ચપટા નથી કરવાના. ક્યારેક એવું બને છે તે બનાવી નથી શકાતા અને તે ફાટતી જાય છે, તો તેને હાથથી થોડી આ રીતે પ્રેસ કરી દઈએ. આ રીતે કરવાથી તે આસાનીથી બની જાય છે. એવી જ રીતે આપણે બધી જ કૂકીઝ બનાવીને તૈયાર કરી લઈએ. તો બધી જ કૂકીઝ બનીને તૈયાર છે. હવે આપણે ઇડલી સ્ટેન્ડ લઈશું અને તેને ઘીથી આપણે ગ્રીસ કરી લઈએ. હવે આપણે કૂકીઝને ઇડલી સ્ટેન્ડમાં મૂકી દઈએ. હવે તેના ઉપર ક્રોસનું નિશાન કરી દઈએ. તમારે જે રીતની ડિઝાઇન કરવી હોય એ રીતે કરી શકાય છે. હવે તેના ઉપર આપણે દૂધ લગાવી દઈશું. દૂધ લગાવવાથી કૂકીઝનો કલર એકદમ સરસ આવે છે, અને તમે માર્કેટમાં જોતા જશો કૂકીઝ ઉપર લાઇટ ડાર્ક કલર હોય છે અને નીચેથી વ્હાઈટ અથવા યલો હોય છે.
હવે તેના ઉપર આપણે ડ્રાયફ્રૂટ મૂકી દઈએ. આ કૂકીઝને આપણે બિલકુલ ચપટા નથી કરવાના, કારણ કે તે બેક થશે તો ફૂલશે અને તે ડબલ થઈ જશે. બીજી પ્લેટ મૂકીશું, તેમાં પણ આપણે કૂકીઝ મૂકી દઈએ. જ્યારે આપણે કૂકીઝ સ્ટેન્ડ મૂકતા હોય ત્યારે એકના ઉપર એક કૂકીઝ નહીં મૂકવાની, થોડી અપોઝિટ રાખવાની, કારણ કે કૂકીઝ જ્યારે ફૂલશે ત્યારે ઉપરના સ્ટેન્ડને બિલકુલ ના અડે એ રીતે મૂકવાની. હવે આપણે કૂકીઝને કુકરમાં મૂકી દઈએ. થોડું ધ્યાન રાખીને મૂકીશું અને ધ્યાન રાખવું કે કૂકીઝ એક ઉપર એક ના રહે. હવે તેને ઉપર ઢક્કન બંધ કરી દઈએ અને જો કુકરની રિંગ અને સીટી આપણે નીકાળી લઈએ, બંધ કરી દઈએ અને ગેસ એકદમ સ્લો રાખીશું અને તેને 10 મિનિટ બાદ ચેક કરી લઈશું. લગભગ તેને બનતા 15 થી 20 મિનિટ જેવો ટાઈમ લાગશે. અહીંયા આપણી કૂકીઝ બરાબર બનીને તૈયાર છે. આ રીતનો કલર કૂકીઝમાં આવી છે એટલે તેને બહાર લઈ લેવી. ગરમ છે તો આપણે ધ્યાન રાખીને ધીમેથી તેને બહાર લઈ લઈએ. હવે તેને આપણે 10 મિનિટ માટે સ્ટેન્ડમાં જ ઠંડુ થવા દઈશું. હવે કૂકીઝ બિસ્કિટને આપણે નીકાળી લઈએ. જો કેટલી સરસ તેનો કલર આવ્યો છે અને પાછળથી પણ એકદમ સરસ શેકાઈને તૈયાર થઈ ગઈ છે. આ રીતે બધી જ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે કૂકીઝ આપણી. તેને આપણે પ્લેટમાં લઈ લઈએ અને તેનો ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે. આમાં બેકિંગ પાવડરનો યુઝ નથી કર્યો, બેકિંગ સોડાનો પણ આપણે યુઝ નથી કર્યો અને તો પણ આપણી કૂકીઝ એકદમ સરસ એવી ફૂલીને તૈયાર થઈ ગઈ છે અને ઉપરથી એનો કલર પણ બહુ જ સરસ આવ્યો છે. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અમારા વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. અમારો વિડીયો જોયો તેના માટે થેન્ક યુ.